नमस्कार बाळ मित्रों, आज आप धोरण 4 गुजराती पाठ्यपुस्तक अंदर काव्य नंबर 9 हूँ तो पूछू आ काव्यनु गान समूहगान अने तेनी समझ मेळवाना छीए। तो वीडियो पर बन्या रहो, वीडियो ने एक लाइक आपो, त्यारबाद अमारा वीडियो ने शेर करवा माटे व्हाट्सएप फेसबुक जेवी अन्य एप्लिकेशन अंदर अमारा वीडियो जरूर शेर करो। त्यारबाद अमारी चेनल सब्सक्राइब करो, बाजू में रहेलो बेल आइकन प्रेस करो, त्यारबाद ओल पर प्रेस करो जेथी आवनारा अमारा नवा वीडियो सौथी पहेला तमने मळी रहे। कॉमेंट बॉक्स में कॉमेंट जरूर करो। तो दोस्तों शुरू करिए काव्य नंबर 9 हूँ तो पूछू, काव्यनु गान समूहगान अने काव्यनी समझ। बाळ मित्रों, धोरण 4 ना बाळको गुजराती पाठ्यपुस्तक काढे जेना सत्र नंबर 2 काढो, जेना पाना नंबर 45 काढो। पाना नंबर 45 ऊपर तमे जुओ तो काव्य नंबर 9 हूँ तो पूछू आपेलू छे। जुओ बाळ मित्रों, आनी पहेला मे आ काव्यनु पठन कर्युं हतुं एनो वीडियो तमारे जुओ होय तो ऊपर आई बटन अंदर जोवा मळशे। आई बटन ऊपर क्लिक करी यूट्यूबमां तमे वीडियो जोई शकशो। बाळ मित्रों, आजे आ काव्यनु गान समूहगान अने समझ मेळवाना छीए। तो शुरू करिए आपणे आ काव्यनु गान। काव्य नंबर 9 हूँ तो पूछू सुंदरम। गान। हूँ तो पूछू के मोरलानी पींछी मां रंग रंग वाड़ी आटी लड़ी कोणे जड़ी। हूँ तो पूछू के मोरलानी पींछी मां रंग रंग वाड़ी आटी लड़ी कोणे जड़ी। वड़ी पूछू के मींदड़ी नी माजरी सी आँख मा चक चकती की कियो कोणे मड़ी। हूँ तो पूछू के आबलानी टोचे ज्या हाथ ना पोचे त्या कुंपनो कोणे करी। वड़ी पूछू के गावड़ी न पेटे आ दूध केरी थोड़ी मीठी धार कोणे भर। यूं तो पूछू के तादानी थाड़ी मां बकरी ने डोसी नी चुपड़ी कोणे मड़ी। वड़ी पूछू के आबनी हथेड़ी मां सूरज नी बमती बमरड़िया कोणे करी। हूँ तो पूछू के पोपचे मटेली आ दस दिस देखंती आंख मारी कोणे करी। वड़ी पूछू के नवलख तारे मडेली आ बलानी चुंदड़ी कोणे करी। हूँ तो पूछू के मोरलानी पींछी मां रंग रंग वाड़ी आटी लड़ी कोणे जड़ी। बाळ मित्रों, अहीं मैं गान कर्युं छे, आनी जेम ज आपणे हवे समूह गान करीशुं। तो शुरू करीए हवे समूह गान। हूँ तो पूछू के मोरलानी पींछी मां रंग रंग वाड़ी आटी लड़ी कोणे जड़ी। गाओ। वड़ी पूछू के मींदड़ी नी माजरी सी आंख मां चक चकती की कियो कोणे मड़ी। वड़ी पूछू के मींदड़ी नी माजरी सी आंख मां चक चकती की कियो कोणे मड़ी। हूँ तो पूछू के आ बलानी टोचे ज्या हाथ ना पोचे त्या कुंपनो कोणे करी। हूँ तो पूछू के आ बलानी टोचे ज्या हाथ ना पोचे त्या कुंपनो कोणे करी। वड़ी पूछू के गावड़ी ना पेटे आ दूध केरी दोड़ी मीठी धार कोणे भरी। वड़ी पूछू के गावड़ी ना पेटे आ दूध केरी दोड़ी मीठी धार कोणे भरी। हूँ तो पूछू के चांदानी थाड़ी मां बकरी ने डोसी नी चुपड़ी कोणे मड़ी। हूँ तो पूछू के चांदानी थाड़ी मां बकरी ने डोसी नी
ચૂપડી કોણે મળી વળી પૂછું કે આવની હથેળી માં સુરજની ભમતી મરળિયા કોણે કરી વળી પૂછું કે આવની હથેળી માં સુરજની ભમતી મરળિયા કોણે કરી ઉઠો પૂછું કે પોપ છે મડેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી ઉઠો પૂછું કે પોપ છે મડેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી વળી પૂછું કે નવલખ તારે મડેલી આ ભલાની ચુંદડી કોણે કરી તો પૂછું કે મોરલાની પિંચી માં રંગ રંગ વાળી આટી લડી કોણે જડી તો પૂછું કે મોરલાની પિંચી માં રંગ રંગ વાળી આટી લડી કોણે જડી આટી લડી કોણે જડી બાળ મિત્રો અહીં મેં એક કડી છે એટલે કે જે લીટીઓ છે એનું બે વખત ગાન કરીશું એટલે કે એક વખત હું ગાયો છે અને બીજી વખત એ તમે સાથે સાથે ગાયા છો એમ સમજી અને તમારે ગાવાનું રહેશે તો મેં અહીં ગાન અને સમૂહ ગાન કર્યું છે હવે તમને આ કાવ્યની સમજ આપું તમે કાવ્યમાં ધ્યાન આપો કાવ્ય નંબર 9 હું તો પૂછું કાવ્યની સમજ આ કાવ્યના કવિ છે સુંદરમ હવે જોઈએ કાવ્ય હું તો લખ્યું છે ત્યાં આગળ મૂકો હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગરંગ વાળી આ ટીલડી કોણે જડી બાળકો અહીં કવિ કહે છે કે હું પૂછવા માગું છું કે મોરલાની જે પીંછી છે એમાં રંગરંગ વાળી જે ટીલડી જે વચ્ચોવચ્ચ દેખાય છે એ આ કોણે જડી છે એની અંદર જડી એટલે કે સજ્જડ બેસાડી અંદર લગાવેલી કોણે છે એમ હવે કવિ કહે છે આગળ વળી પૂછું કે મીંદડીની માજરી છે આંખમાં ચકચકતી કીકીઓ કોણે મટી કવિ પૂછવા માગે છે કે મીંદડી એટલે બિલાડી બિલાડીની જે માંદરી એટલે ભૂરી કીકીવાળી જે હોય એની અંદર જે ચકચકતી કીકીઓ છે એ કોણે મઠી છે અંદર કોણે લગાવી છે અંદર હું તો પૂછું કે આંબલાની ટોચે જે હાથના પહોંચે ત્યાં કુંપણો કોણે કરી કવિ એમ કહે છે કે હું પૂછવા માગું છું કે આંબલાની ટોચ એટલે આંબાનું જે ઝાડ હોય એની ટોચ ઉપર જે આપણા હાથ નથી પહોંચતા ત્યાં જે કૂણી કૂણી કુંપણો હોય છે જે કુંપણ એટલે કે જે નવા પાન ફૂટતા હોય છે નવા તાજા ફૂટેલા પાન હોય છે એ કોણે ત્યાં કર્યા છે વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી કવિ કહેવા માગે છે કે ગાવડી એટલે ગાયના પેટે એટલે કે જે આંચર હોય એ આંચરની અંદર જે દૂધની ધોળી અને મીઠી જે ધાર છે એ દૂધ જે મીઠું ધાર જે અંદરથી નીકળે છે એના આંચળમાંથી તો એ ગાયના આંચળમાંથી જે મીઠું દૂધ નીકળે છે એ કોણે ત્યાં ભર્યું છે એની અંદર કવિ આગળ કહે છે હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મટી આકાશની અંદર જે ચાંદો આપણને રાત્રે દેખાય છે જ્યારે પૂનમનો ચાંદો હોય ત્યારે એ ચાંદાની જે ચાંદો જે થાળી જેવો દેખાય છે એની અંદર બકરી અને ડોશીની જે ઝૂંપડી બનાવેલી છે એ કોણે મઢી છે એની અંદર ચાંદાની અંદર જઈને એમ કવિ કહેવા માગે છે વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી કવિ કહે છે કે હું પૂછવા માગું છું કે આભની હથેળીમાં જે આભલું આ દેખાય છે કે જે આકાશ દેખાય છે એ આકાશની અંદર જે આ સૂરજ ફરી રહ્યો છે એ સૂરજની ભમતી જે ભમરડી છે આ સૂરજ ફરી રહ્યો છે એ આ કોણે કર્યું છે આ બધું આગળ કવિ કહે છે હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખનથી આંખ મારી કોણે કરી કે હું પૂછવા માગું છું કે પોપચે એટલે જે પોપચાથી મઢેલી જે આપણે આંખ ઉપર જે પોપચા છે એનાથી મઢેલી અને એ દસ દિશ દેખનથી છે કે એ દસ દિશા જોવે છે એ આંખ હવે દસ દિશા કહે છે એટલે કઈ કઈ દિશાએ જોઈએ તો પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ આ ચાર દિશા ઈશાન અગ્નિ નૈઋત્ય અને વાયવ્ય એટલે ચારને ચાર આઠ થઈ અને ચાર ખૂણા અને આ ચાર ખૂણા અને આકાશ પાતાળ સાથે કુલ દસ દિશા એટલે આ દસ દિશાઓ જે છે એ કોણે જે આ દસ દિશાની જે જ્યોતિ એ આંખ મારી છે એ કોણે બનાવી છે
વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? આભલાની અંદર એટલે કે આકાશની અંદર કે જે આ નવલખ તારા જે દેખાય છે, બધા અલગ અલગ તારા નાના મોટા દેખાઈ રહ્યા છે, એ આખા તારેથી મઢેલી આ આભલાની જે ચૂંદડી છે એ આપણું છે? નવલાખ એટલે કે નવ લાખ અથવા અગણિત, જે એ ચૂંદડી બનાવી છે એ ચૂંદડી કોણે કરી છે? એવા મારા મનમાં પ્રશ્નો થાય છે. કવિએ જે સુંદરમે કવિએ જે સુંદર મજાનું કાવ્ય આપ્યું છે એ સમજવા લાયક છે અને આપણે પણ જીવનમાં ઉતાર્યા જેવું છે. કારણ કે આ બધું બનાવનાર એ ઉપરવાળો ભગવાન અલ્લાહ કે કોઈ એક જ વ્યક્તિ છે. તો આને જે બનાવ્યું છે એ સરસ બનાવ્યું છે બધી વસ્તુઓ. તો બાળ મિત્રો, અહીં કવિ કહેવા માગે છે કે આ બધી વસ્તુઓ બનાવનારે સરસ રીતે બનાવી છે. બાળ મિત્રો, મેં આજે તમને આ કાવ્યનું ગાન, સમૂહગાન અને કાવ્યની સમજ આપતો આ વિડીયો મૂક્યો છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને તમારા આજુબાજુ મિત્રોમાં વિડીયો જરૂર શેર કરજો, જેથી બીજા બાળકો પણ આ ગાન, સમૂહગાન અને કાવ્યની સમજ મેળવી શકે. બાળ મિત્રો, આવતા વિડીયોની અંદર આપણે આ કાવ્યની શબ્દ સમજૂતી અને સ્વાધ્યાય વિશે ચર્ચા કરવાના છીએ. તો મળીશું એક આવા સરસ મજાના નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આવજો. જય હિન્દ, જય ભારત.